હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગર એકદમ ઝટપટ બની જાય તેવા ઇન્સ્ટન્ટ રવાના ઢોકળાની રેસીપી। તો જ્યારે પણ હલકી ફૂલકી ભૂખ લાગી હોય ત્યારે તમે એકદમ ઝટપટ આ રવાના ઢોકળા બનાવીને બાળકોને કે પછી મોટા બધાને સર્વ કરી શકો છો। ટોમેટો કેચઅપ કે પછી ગ્રીન ચટણી સાથે આ ઢોકળા બહુ ટેસ્ટી એવા લાગશે। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અને જો તમને મારી રેસીપીઓ સારી લાગતી હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। તો તેના માટે આપણે સૌથી પહેલાં બાઉલમાં 1 કપ ઝીણો રવો ઉમેરીશું। તો અહીંયા જો તમારા ઘરમાં ઝીણો રવો અવેલેબલ ના હોય તો તમે સોજીને મિક્સર જારમાં પીસીને આ રીતના ઝીણો કરી લેજો। અને હવે 1 કપ રવાની સામે તેમાં આપણે અડધો કપ દહીં ઉમેરીશું। તો તમે જેટલો રવાનો ઉપયોગ કરો તેનાથી અડધા માપનું તમારે દહીં લેવાનું છે। અને હવે જે કપમાં મેં દહીં લીધું હતું એ જ કપમાં મેં અડધો કપ જેટલું પાણી લઈ લીધું છે, અને આ રીતે આપણે બાઉલમાં ઉમેરીશું। અને હવે બધી જ વસ્તુને આપણે સૌથી પહેલાં તો એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું। તો અહીંયા શરૂઆતમાં આપણે ફક્ત અડધો કપ જેટલા જ પાણીનો યુઝ કરીને આ રીતે બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની છે। તો અહીંયા તમે જોઈ શકો છો મેં રવાને એકદમ સારી રીતે મિક્સ કરી લીધો છે। તો શરૂઆતમાં આપણે બેટર આ રીતનું થીક જ રાખવાનું છે। અને હવે બેટરને ઢાંકીને આપણે 10 થી 15 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું, એટલે આપણે જે રવો ઉમેરેલો છે તે એકદમ સારી રીતે ફૂલી જશે। અને લગભગ 10 થી 15 મિનિટ જેવું થઈ જાય ત્યાર પછી આપણે આ રીતે પ્લેટ હલાવીને બેટરને ચેક કરીશું। તો અહીંયા તમે જોઈ શકો છો કે રવો આપણો એકદમ સરસ રીતે ફૂલી ગયું છે, અને આ રીતનું આપણું બેટર એકદમ થીક થઈ ગયું છે। તો હવે આપણે બેટરમાં થોડુંક પાણી ઉમેરીને બેટરની કન્સિસ્ટન્સી પરફેક્ટ કરી લઈશું। તો આ રીતે આપણે થોડુંક પાણી ઉમેરીને ફરીથી એકદમ સારી રીતે બધી વસ્તુને મિક્સ કરીશું। તો અહીંયા તમારે બેટરમાં એકસાથે બધું પાણી નથી ઉમેરી દેવાનું, નહીં તો બેટર તમારું એકદમ પતલું થઈ જશે। તો અહીંયા રવાના ઢોકળા બનાવવા માટે આપણે જે ઈડલી કે પછી ઢોસા માટેનું ખીરું બનાવતા હોઈએ છીએ એ જ રીતનું આપણે ખીરું બનાવીને તૈયાર કરીશું। તો અહીંયા મેં ફરીથી 1/4 કપ જેટલું પાણી ઉમેરીને આ રીતનું મીડિયમ કન્સિસ્ટન્સીવાળું બેટર બનાવીને તૈયાર કરી લીધું છે। તો તમારે વધારે પડતું પાતળું બેટર બિલકુલ પણ નથી કરવાનું। હવે તેમાં સ્વાદ પ્રમાણે કે અડધી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું। 1 ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું। લીલા મરચાંની પેસ્ટ તમે તમારા પસંદ પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો। અડધી ટીસ્પૂન આદુની પેસ્ટ ઉમેરીશું। અને હવે બધી સામગ્રીને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું। તો આ રીતે આદુની પેસ્ટ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરવાથી આપણા ઢોકળામાં બહુ સારો એવો ટેસ્ટ આવશે। અહીંયા જો તમે બેટરમાં થોડાક ઝીણા સમારેલા ધાણા ઉમેરવા માંગતા હોય તો ધાણા પણ ઉમેરી શકો છો। અને હવે તેમાં આપણે 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું। તો આ રીતે તેલ ઉમેરવાથી આપણા ઢોકળા ઉપરથી બિલકુલ પણ ડ્રાય નહીં થાય। મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે। અને હવે બધી વસ્તુ એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે તેમાં અડધી ટીસ્પૂન ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું। તો તમે જે બ્લુ પેકેટમાં કે પછી ગ્રીન પેકેટમાં આવે છે બંનેમાંથી કોઈ પણ એક વાપરી શકો છો। અને ઈનોને એક્ટિવેટ કરવા માટે આપણે 1 ચમચી જેટલું પાણી ઉમેરીશું, અને એક જ ડાયરેક્શનમાં આપણે બેટરને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું। અહીંયા જો તમારી પાસે ઈનો ના હોય તો તમે 1/4 ટીસ્પૂન જેટલો કુકિંગ સોડા એટલે કે ખાવાના સોડાનો ઉપયોગ પણ કરી શકો છો। અને હવે આ રીતે ઈનો નાખ્યા પછી આપણે બેટરને વધારે પડતો રેસ્ટ નહીં આપીએ। તો અહીંયા મેં આ રીતે ઢોકળા માટેની પ્લેટ લઈ લીધી છે। હવે તેમાં 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીશું, અને આખી પ્લેટમાં તેલને એકદમ સારી રીતે ગ્રીસ કરીશું। તો અહીંયા તમારે તેલથી એકદમ સારી રીતે પ્લેટને ગ્રીસ કરવી જરૂરી છે, એટલે ઢોકળા એકદમ આસાનીથી ડિમોલ્ડ થઈ જશે। અને હવે બેટરમાંથી અડધું બેટર આપણે આ રીતે પ્લેટમાં ઉમેરીશું। તો અહીંયા હું થોડાક પાતળા ઢોકળા બનાવી રહી છું। જો તમારે જાડા ઢોકળા બનાવવા હોય તો તમે એકસાથે બધું બેટર ઉમેરી શકો છો। તો આ રીતે બંને પ્લેટમાં આપણે થોડું થોડું બેટર ઉમેરીને આખી પ્લેટમાં ફેલાવી દઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં આ રીતે પ્લેટ તૈયાર કરી લીધી છે, અને સ્ટીમરમાં આપણું પાણી પણ એકદમ સારી રીતે ગરમ થઈ ગયું છે। તો હવે તૈયાર કરેલી પ્લેટને આપણે આ રીતે સ્ટીમરમાં રાખીશું।
અને હવે ઢોકળાને વધારે ટેસ્ટી બનાવવા માટે ઉપરથી થોડોક લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીશું. અને બિલકુલ એ જ રીતે હવે આપણે ઢોકળાની બીજી પ્લેટ પર આ રીતે રાખી દઈશું અને તેના ઉપર પણ થોડુંક લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીશું. અને હવે તેને ઢાંકીને હાઈ ગેસની ફ્લેમ પર 12 મિનિટ માટે સ્ટીમ કરી લઈશું. તો લગભગ 12 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે આ રીતે ઢાંકણ હટાવીને ઢોકળા ચેક કરીશું. તો આ રીતે આપણે નાઈફથી તેને ચેક કરીએ તો તમે જોઈ શકો છો કે નાઈફ એકદમ ક્લીન આવે છે, મીન્સ કે આપણા ઢોકળા એકદમ સારી રીતે સ્ટીમ થઈ ગયા છે. તો હવે પ્લેટને બહાર નીકાળીને આપણા ઢોકળાને ઠંડા થવા માટે રાખીશું. ત્યાં સુધી આપણે વઘાર તૈયાર કરી લઈશું. તો તેના માટે વઘાર પેનમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં અડધી ટીસ્પૂન રાઈ ઉમેરીશું અને રાઈને એકદમ સારી રીતે ફૂટવા દઈશું. રાઈ એકદમ સારી રીતે ફૂટી જાય એટલે તેમાં અડધી ટીસ્પૂન જીરું ઉમેરીશું અને તરત જ આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. અને હવે તેમાં 1 ટીસ્પૂન સફેદ તલ ઉમેરીશું અને હવે તેમાં થોડાક મીઠા લીમડાના પાન ઉમેરીશું. તો અહીંયા આપણે તલ અને મીઠા લીમડાના પાનને ગેસની ફ્લેમ ઓફ કરીને જ ઉમેરીશું. બધી સામગ્રીને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને આપણા ઢોકળા પણ એકદમ સારી રીતે ઠંડા થઈ ગયા છે. તો હવે તેને કટ કરી લઈશું. તો અહીંયા ઢોકળાના પીસ તમે તમારી પસંદ પ્રમાણે નાના કે મોટા રાખી શકો છો. હવે આપણે જે વઘાર તૈયાર કર્યો છે તેને આ રીતે આખી પ્લેટ ઉપર બધા ઢોકળા ઉપર આવે એ રીતે આપણે રેડીશું. તો અહીંયા આપણે અડધો વઘાર એક પ્લેટ માટે અને બીજો અડધો વઘાર બીજી પ્લેટ માટે રાખીશું. અને હવે આ રીતે આપણે ચમચીથી બધા વઘારને બધા ઢોકળા ઉપર આવે એ રીતે ફેલાવી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો મેં એકદમ સારી રીતે વઘારને ફેલાવી દીધો છે. તો હવે આપણે ઢોકળાને આ રીતે પ્લેટમાંથી અલગ કરી લઈશું અને હવે તેને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો આપણા ઢોકળા પ્લેટમાંથી એકદમ આસાનીથી ડિમોલ્ડ થઈ જાય છે અને એકદમ ઝડપથી તમે ફક્ત 15 થી 20 જ મિનિટમાં આ ઢોકળા બનાવીને તૈયાર કરી શકો છો. તો તમે ક્યારે આ રીતે રવાના ઢોકળા ના બનાવ્યા હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.